સમજાય. અને હું તો ત્યાં સુધી કહું છું કે સંન્યાસ નો અર્થ બધાની વચ્ચે તમને એકલા પડતા આવડી જાય, એનું નામ સંન્યાસ. બેઠા હોય બધાની સાથે, પણ તમે તમારા નિતાંત ની અંદર, તમે તમારા ભગવાનના ભજનમાં મસ્ત હો તો સમજો તમે સંન્યાસી છો. સંન્યાસી થઈને જો આપણને ચિંતા રહેતી હોય કે કોણ હાર્યું, કોણ ખુરશી ઉપર બેસવાનું છે, હમણાં કોણ આવ્યું છે, કેમ થયું, તમારા ગામમાં મત ગણતરી કેવી છે, સમજી લેવાનું. એ સંસારી હું સાઈબાબાના મંદિરમાં પ્રવચન કરું છું, ત્યાં સાંજે બધું પૂરું થાય પછી એક ધૂન ગવાય, અને એમાં ધૂનની આ કડી મને બહુ ગમે. મન મંદિર ના ખૂણે ખૂણે થી કચરો કાઢી નાખજો, આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલાયા આવજો. કેવી રીતે? મન મંદિર ના ખૂણે કચરો કાઢી ના. રોજ એક એક દિવસ જિંદગી નો ઓછો થાય છે. કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાંશ હેતવે, અને બધા જતા રહેવાના છીએ. આમાં ગાવા વાળા જતા રહેશે ને, સાંભળવા વાળા જતા રહેશે, અને ખબર નથી કોઈને ક્યારે જવાના છે. સર્ટિફિકેટ છે આપણે કઈ આવ્યું, 12 તારીખ 12મો મહિનો 2080 ની સાલમાં આપણે ખતમ થવું, એવું કઈ ખરું આપણી પાસે? કઈ બેસણા બધા વાત કરતા, કઈ હતું નહીં. લ્યો બોલો, આજે બધા હારે બેન ખીચડી ખાધી, ખીચડી ખાધા પછી એમ કીધું આત્મ સ્વરૂપ છાતીમાં દુખતું એવું લાગે છે. અમે કીધું ડોક્ટર ને બતાવવા જ આવું છે. ઈ બોલે પેલા તો ગિરિરાજ ધણકી જાય. 6 વસ્તુ ભગવાનના હાથમાં છે. કર્મણા જાયતે જંતુ કર્મણેય વિલીયતે, સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણે વાભિપદ્યતે. સુખ દુઃખ ભગવાનના હાથમાં છે, મહેનત આપણે કરીએ, પરિણામ કોણ આપે? ઈશ્વર. ભય અને કલ્યાણ કોના હાથમાં છે? ભગવાનના હાથમાં. એ તો કઈ રોગ ન હોય ને આપણને વાતો કરતા, બીવાય નહીં, એવું કઈ હોય નહીં, મરવું તો છે જ ને. પછી એને રોગ આવે ત્યારે પછી પૂછજો ને, મળજો, એને મરી ગયા. આપણને મેં અનુભવ્યું છે એટલે કહું છું. મને કોઈક મળવા તો હું વાત જ કરું, એમ જ વાત કરું, ડરાય નહીં. એમાં શું હોય, મરવાનું જ છે ને એક વખત. મારા પગ બહુ દુખતા, એક વખત ડોક્ટર આગળ ગયો. ડોક્ટર કે તમે બોર્ડર ઉપર છો, હવે જો તમે મીઠાઈ ખાધી તો મરી ગયા સમજી લેજો. તરત મેં ઓટોમેટિક બંધ થઈ ગયું. આપણે જ કહેતા હતા ગમે ત્યારે મરવું છે ને, ખાને ખબર પડે લે થાય. હા ભાઈ, એમ ગીતાનું પહેલું સૂત્ર છે અભયમ, ભાગવતનું પહેલું સૂત્ર છે અભયમ. ભગવાનની કથા તમને અભય બનાવે, નિડર થઈ જાવ તમે, અને બોલીને ભૂલી જાવ એનું નામ સત્ય. બાકી યાદ રાખવું પડે, કોઈને કઈ કહ્યું હોય ખોટું બોલ્યા કેટલું યાદ રાખવું પડે, વારે વારે ધ્યાન રાખવું પડે. એક ખોટા ઉપર 3 4 5 6 10 50 ખોટા નાખવા પડે, બોલવું પડે. પણ સત્યનો સ્વયં પ્રકાશ છે. બધા મૃત્યુ પામવાના જ છીએ, પણ મરણને મંગલકારી કરવું હશે તો ભગવાનના સત્સંગની બહુ જરૂરત છે. બિનુ સત્સંગ બે બીનું સા
કાળને જીતવો હશે તો જીવનમાં સત્સંગની જરૂરિયાત પડશે. આ ધરા ઉપર એવા મહાપુરુષો થઈ ગયા કે કાળને દરવાજા ઉપર ઉભો રાખી દીધો. કાળ કાંઈ એનું ન બગાડી શકે. એક એક દિવસ ઓછો થાય છે. શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ. ભાગવત એવું શાસ્ત્ર છે કે તમારા કાળને બદલી નાખે છે. કાળ અને સમય સમજણ. અને કોઈ વાત વારે વારે કરવામાં આવે તો એકાદી વખત તો આપણને એની ઉપર એક્શન લેવાનું મન થાય ને. એકાદી વખત તો વિચારવાનું મન થાય આમ કરીએ. હે ઋષિ મુનિઓ, તેથી તમારો બહુ સુંદર પ્રશ્ન છે, પણ ભગવાનની કથા મળે ક્યારે? જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્મ જન્માંતર નું પુણ્ય ભેગું થાય ત્યારે ભગવાનની કથા આપણા સુધી આવે. વારે વારે કથામાં ગયા હોઈએ ત્યારે કથા સાંભળવાની ઈચ્છા થાય, અને વારે વારે સાંભળીએ ને ત્યારે 7 દિવસ સુધી બેસે. આ બહુ મજા આવે. તમે ડ્રેસ એ ખરખા કર્યા છે, બહુ સારું. આમાંથી એક છૂટો પડી ગયો હોય તો મળે ખરો, ખબર પડે આપણને ક્યાં હતા. એ તો થાય શું, યજમાન લગભગ કથા નો સાંભળે. એ કથા બેસાડે પણ કથામાં ન બેસે. તમે આમ જો કેવા બેઠા છો, નાવી છાપ હાથી સુધી મારા મગજમાં આમ જો તમે રહેવા દે જો વાલા. કારણ કે ભગવાનની કથા 7 દિવસ સુધી એક આસન ઉપર બેસીને સાંભળવી એ ભગવાનની કૃપા વગર ન થાય. યાદ રાખજો વાલા, આંબા દાદાના વડલાના મૂળિયા આની અંદર ક્યાંક પીડ્યા છે, અને એની ઈષણા રોજ આની અંદર ફરશે. આપણે જતા રહેશું, પછી આપણા પૂર્વજો આ યજ્ઞ મંડપમાં આવી અને આની માટીને માથા ઉપર ચડાવી પોતાના જીવનને ધન્ય માનતા હશે. વંશ સદૈવ હરિભક્ત રસ્તો. બહુ અઘરું છે. એટલે ભાગવતમાં લખેલું છે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. હે ઋષિ મુનિઓ, જન્મ જન્માંતર નું પુણ્ય ભેગું થાય ત્યારે ભગવાનની કથા સાંભળવાની ઈચ્છા થાય. અને કેવી આ કથા! આકાશના દેવતાઓ આ કથા બેસે છે, સમાચાર મળે છે, દોડી દોડીને આવે છે પરીક્ષિતજી મહારાજના કથા મંડપમાં. દેવતાએ પરીક્ષિતજી મહારાજને કહ્યું કે તમે જે કથા સાંભળવા જઈ રહ્યા છો એ કથા તમે અમને આપો તો બદલામાં અમે સ્વર્ગનું અમૃત તમને આપી દઈએ. મૂળ તો 7મા દિવસે મોત તમને ભટકવાનું છે ને, મોત થી તમારું 7મા દિવસે મૃત્યુ થવાનું છે ને. અમૃત પી જશો, અમર થઈ જશો. લોભામણી સ્કીમ જયારે જીવનમાં આવે ને આવી, ત્યારે ગુરુને યાદ કરવાની. અને ગુરુને યાદ કરે છે. સુખદેવજી મહારાજને પૂછે છે, બાપજી બતાવો તો સહી, દેવતાઓ આવ્યા છે અમૃતનો ઘડો લઈને આવ્યા છે, અને અમને કહે છે કે અમૃત તમે પી લ્યો, બદલામાં કથાનું અમૃત અમને આપી દો. પરમાત્મા બતાવો કથાના અમૃતમાં અને સ્વર્ગના અમૃતમાં ફેર શું છે? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે, કવ સુધા કવ કથા લોકે કવ કાચ કવ મણિર મહાન બ્રહ્મ રાતો વિચાર્યેવમ તદા દેવાંગ જહાસસ.
સામાન્ય કાચનો ટુકડો એટલે સ્વર્ગનું અમૃત છે, અને મહામૂલો મણી એટલે ભગવાનની કથાનું અમૃત છે. ગોપી ગીતમાં નવમો શ્લોક, તવ કથા અમૃતમ તપ્ત જીવન કવિ ભીરીતમ કલ્મષા. જિંદગીની સમસ્યાને હલ કરી નાખે એવી ભગવાનની કથા છે. સામાન્ય કાચનો ટુકડો એટલે અમૃત સ્વર્ગનું, અને મહામૂલો મણી એટલે ભગવાનની કથા છે. પરીક્ષિતજી મહારાજ કહે છે, તો પછી ભાઈ કાચના ટુકડાને મારે શું કરવો છે? બાપજી, તો આ ભગવાનની કથાનું અમૃત તમારા કાનની અંદર રેડો. બ્રહ્માજીને કહે છે, સુખદેવજી મહારાજ, આ દુનિયાના તમામ સાધનો કરતા શ્રેષ્ઠ સાધન કોઈ હોય તો ભગવાનની કથા છે. આ બ્રહ્મા એટલે તર્કવાદી બુદ્ધિ, એના મનમાં શંકા જાગે તો બ્રહ્માજીને શંકા જાગે. બ્રહ્માજી કહે છે, એવું થોડું હોય જરૂરી કે હા, ભગવાનના સત્સંગનું જેટલું વજન છે એટલું બીજા કોઈનું વજન નથી. એમ ક્યાં સ્વર્ગમાંથી ત્રાજવાને તોલા મગાવ્યા, અને એક પલ્લાની અંદર એક છાબડામાં ભગવાનનો સત્સંગ મૂક્યો, અને બીજા છાબડામાં દુનિયાના સાધનો મૂકવા લાગ્યા. એક કશું જેટલું પણ ઊંચું ન થયું ત્યારે બ્રહ્માજીએ સ્વીકાર્યું, શાસ્ત્રમ ભાગવતમ કલો. ભાગવત એ વજનદાર ગ્રંથ છે. હે ઋષિમુનિઓ, સાત દિવસ સુધી કૃપા વરસાવી સનતકુમારોએ મહામુનિ નારદજીની ઉપર, અને મહામુનિ નારદજીને જે સનતકુમારોએ આપ્યું છે એ અમે તમને આપીએ છીએ. ઋષિમુનિઓને પ્રશ્ન થયો, નારદજી તો સદાયના માટે વિચરણ કરવાવાળા છે, એને શેની ઉપાધિ આવી? બધી કથા કહો ત્યારે કે છે, અને કહે છે કે એક તમને કથા સંભળાવું છું. ભક્તિયુક્તમ કથાનકમ, ભક્તિયુક્ત કથાનક છે. એક વખત બદ્રિકાશ્રમની અંદર વિશાળ ક્ષેત્ર છે, સનતકુમારો ફરતા ફરતા પધાર્યા છે. સનતકુમારો સત્સંગ માટે આવ્યા, અને એમાં મહામુનિ નારદજી પણ ત્યાં પધાર્યા. દશસ્વસ્થ તત્ર નારદમ ભાગવતમાં લખેલું છે. મહામુનિ નારદજી પધાર્યા, પણ નારદજીનો ચહેરો બહુ ઉદાસ છે. સનતકુમારોએ મહામુનિ નારદજીને પ્રશ્ન પૂછ્યો કે તમે આટલા બધા ઉદાસ કેમ છો? કથમ બ્રહ્મદીન મુખ કૃતશ્ચિંતાતુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કૃતશ્ચાગમનમ તવ. તમે આટલા બધા કેમ ઉદાસ છો? નારદજી કહે છે કે હું પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે ગયો. બાપજી, હરિદ્વાર ગયો, કુરુક્ષેત્ર ગયો, શ્રીરંગ ગયો, શેતબંધ ગયો, નાસિક ગયો, કેટલાય તીર્થોમાં અહીં ત્યાં ભટક્યો, પણ બધી જગ્યાએ બહુ મુસીબત એ થઈ છે. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભીણો જીવા વરા કાકુટ ભાષિણી. તીર્થોની હાલત આવી થઈ છે. તીર્થમાં રહેવાવાળો માણસ નાસ્તિક થઈ ગયો છે. તીર્થમાં સત્ય ગયું છે, તીર્થમાંથી તપ ગયું છે. બહુ વિચારો તો બહુ સાચી વાત છે. ઉનાળામાં ક્યાં તો કે હરિદ્વાર હાલો જાય, એ આમ જો ઠંડક હશે પરશું. પછી આપણે પૂછીએ, ગંગાજીમાં સ્નાન કર્યું, હવે ગંગાજીમાં શું? એનું એ જ પાણી બાથરૂમમાં આવતું હતું. હું ઠંડુ પાણી સહન ન કરી શકું. ગયા ગંગાજી, એનો અર્થ એવો છે કે તીર્થમાં ગયા ખરા આપણે, પણ શેના માટે ગયા? ફરવા માટે. તીર્થની હાલત આવી થઈ છે.
તપ ગયું, સોચ એટલે પવિત્રતા ગઈ. હવે સારું મંદિર બનાવે ને તો પેલા બગીચો બનાવવો પડે. આ તીર્થની હાલત નારદજી કે આવી થઈ છે. ત્યાં સુધી મને વાંધો નહોતો, પણ ભગવાન શું વાત કરું, તરુણી પ્રભુતા ગે શાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયણો લોભા દંપતીનામ ચ કલ્કન. કન્યાય નો વિક્રય થવા લઈ જાય છે, તરુણી પ્રભુતા ગ્રહે, જે કન્યાના વિવાહ નથી થવા યોગ્ય એવી કન્યાઓના વિવાહ થવા લઈ ગયા છે. ઘરની અંદર પતિ પત્નીની વચ્ચે કલહ ઉત્પન્ન થયો છે, આશ્રમો બધા યવનોના હાથમાં ગયા છે. દુનિયામાં મને ક્યાં યોગી દેખાણા નહીં, સિદ્ધ દેખાણા નહીં. નારદજી કે છે હું બહુ દુઃખી થયો. અંગશુલા જનપદા શિવશુલા દ્વિજાતયા, સ્ત્રીએ પોતાના શરીરનો વ્યાપાર માંડ્યો છે, બ્રાહ્મણોએ વેદને વેચવાની શરૂઆત કરી છે. બ્રાહ્મણો પૈસા લઈ અને વેદ ભણાવવા લાગ્યા છે. કામિન્ય કેશ શુલિન્યઃ સંભવંતિ કલાભિઃ. નારદજી કે હું બહુ દુઃખી થયો, ફરતા ફરતા યમુનાના કિનારે ગયો. યમુના તટે એક દ્રશ્ય જોયું મેં, અને દ્રશ્ય એવું છે કે એક સ્ત્રી બેઠી છે, એના ખોળામાં બે સંતાનો માથું મૂકીને સૂતા છે. સ્ત્રી રડી રહી છે, જગાડવાનો પ્રયાસ કરે છે, પણ આ સ્ત્રી સંતાનોને જગાડી શકતી નથી. એમાં અચાનક જ એની દ્રષ્ટિ મારી ઉપર પડે છે. મારી ઉપર દ્રષ્ટિ પડી એટલે આ સંતે, આ સ્ત્રીએ મારી સામે હાથ જોડ્યા, મને કહ્યું, ભો ભો સાધો ક્ષણંતિષ્ઠ મચ્ચિંતામપિ નાશય. બાપજી અમે એવું સાંભળ્યું છે, દર્શનમ તવ લોકસ્ય સર્વ આધાર હરમ પરમ. જીવનમાં કોઈ એક સારા સંતના દર્શન થઈ જાય ને વાલા, જીવનનો શ્રેય મળી જાય. બાપજી આપ સંત છો, અમે એવું સાંભળ્યું છે કે આપના દર્શન કરે એટલે બધા પ્રકારની દુઃખ. યદા ભાગ્યમ ભવેત ભૂરી ભવતો દર્શનમ તદા. ઘણું બધું ભાગ્ય હોય એને સંત દર્શન થાય. આપના દર્શન થયા, અમે ધન્ય ધન્ય થયા. અબલા સ્ત્રી રડે છે. નારદજી કહ્યું, તમે કોણ છો? કાસિત્વમ કા વિમોચેમા નાર્યમ કા પદ્મલોચનાહ. કોણ છો તમે? તમારી બધી કથા મને કહો તો હું તમને કઈક ઉપચાર બતાવું. અને એ સ્ત્રી બોલવાની શરૂઆત કરે છે, અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઈમો મે તનયો મતા જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલ યોગે નજર જરો. મારું નામ ભક્તિ છે, મારા ખોળામાં સુતેલા બે સંતાનો એ જ્ઞાન અને વૈરાગ્ય છે. કાળ યોગના કારણે એ જર્જરિત થયા. ભગવાન ક્યાંક ઉપચાર બતાવો. એની આજુબાજુમાં જે આ બધા અચેત અવસ્થામાં પડેલા છે ને, ગંગા ઇત્યાદિ નદીઓ છે. અમારી આવી હાલત કળિયુગે કરી દીધી છે. કારણ ઉત્પના દ્રવિડે દાહ દ્રવિડે સહમ વૃદ્ધિ કર્ણાટકે ગતા વશ્ચિત કશ્ચિત મહારાષ્ટ્ર
ગુરુજરે જરણિતામ ગતા. કાલના યોગને કારણે અમારી આવી હાલત થઈ છે બાબુજી. દ્રવિડ દેશમાં જન્મ થયો, કર્ણાટકમાં માન સન્માન ખૂબ મળ્યું, મહારાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક અમારી પૂજા થઈ, પણ ગુરુદરે ધરણી ધામ ગતા. જેવા ગુજરાતમાં પહોંચ્યા ત્યાં વૃદ્ધાવસ્થા આવી ગઈ અને આવી હાલત અમારી થઈ છે. ડરી ગઈ ને દોડીને વૃંદાવનની ભૂમિમાં આવી ગઈ. વૃંદાવનની ભૂમિમાં આવવાથી એ ભૂમિનો પ્રતાપ છે કે ફરી વખત અમને યુવાની આવી, પણ મુશ્કેલી વાત ની થઈ. અમારા સંતાનો છે એ દિવસે દિવસે વૃદ્ધ થાય છે અને અમે દિવસે દિવસે યુવાન થાય છે, તો ભાઈ ચાલે નહીં? એવું થોડું ચાલે. માં દિવસે દિવસે મોડર્ન થતી જાય ને એના દીકરાઓ દિવસે દિવસે વૃદ્ધ થતા જાય, એવું થોડું ચાલે. ઉંમર થાય એટલે માં છે એ વૃદ્ધ થવી જોઈએ, દીકરાઓ છે યુવાન થવા જોઈએ. ભક્તિ મહારાણી નારદજીને કહે છે કઈક ઉપાય બતાવો. નારદજી એ કહ્યું ભાઈ આવું તારું થવાનું મૂળ કારણ કયું હોય ને તો કલિયુગ છે. પરીક્ષિતજી મહારાજે કલિયુગને ખલાસ કરી દીધો નહીં અને રાખ્યો, એનું આ પરિણામ છે. ભક્તિ મહારાણી તો બહુ ક્રોધિત થઈ ગયા, પરીક્ષિતજી મહારાજને દોષ દેવા લાગ્યા. પરીક્ષિતજી મહારાજે કલિયુગને નષ્ટ કરી દેવો જોઈએ, ખરેખર ખલાસ કરી દેવો જોઈએ અને રાખ્યો એટલે આ બધું થયું. નારદજી કે છે એવું નથી, કલિયુગ નો એક ગુણ છે, યત ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના, તત ફલમ લભતે સમ્યક લોકેષૌ કીર્તના. કલિયુગ ને જીતવો હોય તો શ્રેષ્ઠ ઉપચાર એ છે કે બને એટલો મંત્ર જાપ કરો, માળા ફરતી રહેવી જોઈએ. કલિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર નર ઉતરે ભવ પારા. કોઈ યુગ ખરાબ નથી, અત્યારે સમય સારો છે, આટલો બધો ફાસ્ટ જમાનો, ટેકનોલોજી કેટલી પાવરફુલ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનો કેટલો પાવરફુલ આવે છે અત્યારે. 60,000 નો મોબાઈલ આપણને કોઈ આપે ને વાપરતા ન આવડે, એમાં મોબાઈલ નો વાંક ન હોય, આપણો વાંક છે, આપણને નથી આવડે. બાકી જો ઘણા લોકોના મોઢામાં સાંભળ્યું, આજના યુવાનો છે એ સાવ આમ અધપતનના રસ્તે હશે કદાચ 5-15 જણા, પણ આજના યુવાનોને ધર્મની અંદર ઝંખના બહુ છે. પેલા આંખ બંધ કરીને ધર્મને માનતા, હવે આંખ ખોલીને માને. આજનો યુવાન ધર્મથી દૂર થાય છે, એમાં પહેલામાં પહેલો કોઈને દોષ દેવો હોય તો ધર્મના નેતાઓને આપવો જોઈએ, એ બાજુમાં આવવા જ નથી દેતા. મળાય નહીં, બોલાવાય નહીં, બેસાય નહીં, હું કામ ન મળાય ભાઈ? એને નહીં મળીએ તો આપણને રસ્તો ક્યાંથી મળશે? એની આગળ નહીં બેસીએ તો આપણું જીવન નિષ્ઠાવાન ક્યાંથી બનશે? અને એ પ્રમાણે મારે વ્યાસપીઠ ઉપરથી કેવું હોય તો કહી શકું કે પ્રમુખ સ્વામી મહારાજે જબરજસ્ત ક્રાંતિ કરી છે, જબરજસ્ત ક્રાંતિ. કેટલા લોકો નિર્વ્યસની બન્યા. પહેલા દિવસે મારા ભગવાનને પ્રાર્થના કરી, પ્રમુખ સ્વામી આવજો રે પુનઃ પધારજો રે વસમી ગુરુની વેરા, પ્રમુખ સ્વામી આવજો રે પુનઃ પધારજો રે
પશ્ચિમી ગુરુની મેં એવું સાંભળ્યું છે ને, વાંચ્યું છે ને, પાક્યું છે કે આ ભાગવત એ કલ્પ વૃક્ષ છે, આની નીચે જેવી કલ્પના કરો ને બધી પૂરી થાય. તો આજની કથાની મારી આ પહેલી વહેલી કલ્પના, મારી પહેલી વહેલી અરજી મારા ઠાકરના શ્રીચરણે, મને ભરોસો છે તમે તો બહુ આગા છો, હું તો અહીં ચાર બસ દશાંગુલ, મારી વાત તો સાંભળશે, અને સાંભળતા હોય તો હું આટલું ચોક્કસ કહું. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો વિદાય વેળા વસમી આવી, વિદાય વેળા વસમી આવી, વિરહનો દુઃખ હૈયે લાવી, વિરહનો દુઃખ હૈયે લાવી. આ વિદાય વેળા વસમી આવી, વિદાય વેળા વસમી આવી, વિરહનો દુઃખ હૈયે લાવી, વિરહનો દુઃખ હૈયે. તાપ સમાવજો રે, વેલેરાયાવજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની સાવજો રે, ભક્તિ વધારજો રે, પ્રેમ વરસાવજો રે, ભક્તિ વધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય. પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો રે, વસમી ગુરુની વિદાય.
કેટલા યુવાનોના જીવનને શુદ્ધ કર્યા, આજના યુગમાં યુવાનોને ધર્મની ભૂખ છે, ક્યાંય ને ક્યાંય જોડાય છે, અને જ્યાં જોડાય ત્યાંથી એને સંતોષ તો મળવો જોઈએ ને. કલયુગ ની અંદર શ્રેષ્ઠ કોઈ વસ્તુ હોય તો નામ જપ છે. માળા ફેરવો ન માળા ફેરવામાં કદાચ આપણા હાથ કામ કરતા હોય તો સ્મરણ કરો. ભાગવત માં લખેલું છે, યત ફલમ નાસ્તિ તપસાન યોગેન સમાધિના, જે ફળ તપ કરવાથી ન મળે, જે ફળ યોગ કરવાથી ન મળે, જે ફળ સમાધિમાં જતા રહ્યો તો પણ ન મળે, એ ફળ કલયુગમાં કલો કેશવ કીર્તના. કલયુગમાં માત્ર કેશવના કીર્તનથી આપણને પ્રાપ્ત થાય છે. નારદજી, તેથી કલયુગને દોષ ન દેવાય. અને હું તો ત્યાં સુધી કહું છું, સમજ્યા વગરનો કોઈને દોષ ન દેવાય. નારદજી ભક્તિ મહારાણીને કહે છે, પણ કલયુગ ની અંદર ખરેખર બહુ સારો સમય હોય તો એકાકારમ કલિમ દૃષ્ટવા સાર્વત્સાર નીરસમ વિષ્ણુ રાત સ્થાપિતવાન કલિજાનામ સુખાય છે. એકાકાર થવાની ઈચ્છા હોય તો કલિયુગમાં થવાય, ભગવાનમાં લીન થવાય કલિયુગ. અને હું તો ત્યાં સુધી કહું કે કલિયુગમાં ભગવાન તમને દર્શન આપે, આપે આપે નહી આપે જ ભગવાન તમારી સાથે વાત કરે, ભગવાન તમારું સાંભળે, ભગવાન તમારી સાથે બોલે, ભગવાન તમારી સામે નાચે. પણ ભગવાનને જોવા માટે દ્રષ્ટિ જોઈએ, ભગવાનને સાંભળવા માટે કાન જોઈએ, અને ભગવાનને ગાવા માટે જીહવા જોઈએ. કારણ વસ્તુ તમારી પાંચ ઇન્દ્રિય શરીરની એવી છે કે જે પાપ અને પુણ્યને બાંધે છે. આંખ, કાન, નાક, મુંહ અને ત્વચા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ આસક્તિ જીવને પકડી રાખે, નવા ફસાય. જોવું એ પાપ નથી. સારું ગુલાબનું પુષ્પ જોવો, જોવાની છૂટ છે, પણ એ પછી તમારા કોટના ખિસ્સા ઉપર તમારે લગાડવાની તમારી મહેચ્છા છે, એ પાપ છે.
અમારી જીવામાંથી હરિનામ સંકીર્તન થાય તો મૌન રહેવાની કઈ જરૂર નથી. કોઈ બોલે ને બધું બગડી જાય તો એ સમયે મૌન રહેવું જોઈએ. ન બોલ્યામાં નવ ગુણ. તો બોલવું એ પાપ નથી, પણ તમારા બોલવાથી જો બીજાને દુઃખ પહોંચે, તમારા બોલવાથી બીજાનું મન જો ખચકાય, તમારા બોલવાથી બીજાના મનને જો અશાંતિ ઉત્પન્ન થાય, તો એવું ન બોલવામાં જ નવ ગુણ છે. સાંભળવું એ કઈ પાપ નથી, પૂછ્યું ભગવાન રામે વાલ્મીકીજીને, મારે ક્યાં રહેવું જોઈએ? ત્યારે વાલ્મીકી કહે છે, જીને કે શ્રવણ સમુદ્ર સમાન. એ ભગવાન આપ ક્યાં નથી, બધે છો છતાં પણ જેના કાન સમુદ્ર જેવા વિશાળ છે એના કાનની અંદર તમે રહ્યો. વિશાળ કાન કોને કહેવાય? જેના કાનમાં ભગવાનની કથા સિવાય બીજું કઈ પડતું જ નથી. આ કાન ફૂંકવા માટે છે, થૂંકવા માટે નહીં. આપણે કાનને થૂંકદાની બનાવી દઈએ. કોઈ ફૂંકવા આવે તો ચોક્કસપણે ફૂંકાવો, પણ કોઈ થૂંકવા આવે તો કહો સાવધાન, આ ડસ્ટબિન નથી, લંડન ડિસ્ટર્બ નહીં, તમને પરેશાન નહીં કરે. આ કાન પવિત્ર છે, સાંભળવું એ પુણ્ય છે, પણ શું ભગવાનનું કઈ સાંભળીએ તો? સ્પર્શ એ અપરાધ નથી, પણ પરમાત્માને નવડાવતી વખતે ભગવાનનો સ્પર્શ કરીએ તો એ ત્વચા પણ પૂજા છે. ભક્તિ મહારાણીને મહામુનિ નારદજી કહે છે, તેથી એકાકાર થવાનો ખરેખર કોઈ સમય હોય તો કલિયુગ છે. પણ કલિયુગમાં આટલી વસ્તુનો સાર ખલાસ થઈ જાય, એમાં પેલો સાર કથાનો. ક્યારે? વિપ્રે ભાર્ગવતી વાર્તા ગેહે ગેહે ધને ધને કારિતા કણ લોભેના કથા સારસ્તતો ગતા. કથાને કહેવા વાળા કોઈ કથાકારો જયારે કથાને વહેંચવાની જગ્યાએ કથા વેચવાનું કામ કરે, ત્યારે કથાનો સાર ખલાસ થઈ જાય. સવારમાં રમણીકભાઈ બોલ્યા ને, બહુ સાચી વાત છે. આ 375મી કથા મારા જીવનની ચાલે છે, એમાં કોઈ એમ ન કે મેં દીપકભાઈ સાથે કથા પૈસા નક્કી કરીને કરી છે. એ વાતનો મને ગર્વ છે. પૈસા નથી લેતો એમ નહીં, લઉં જ છું, પણ પૈસા મને પ્રેમથી આપે એ દક્ષિણા તરીકે હું સ્વીકારું છું. પૈસા વગર તો કઈ થાય નહીં વાલા. હું ગર્વથી કહી શકું કે મેં મારા ભાગવતને ક્યાંય વહેંચ્યું નથી. અને હવે હું પચા થયા ને પચા બાકી રહ્યું, લાંબુ અડધે પૂઈ ગયા છે. લગભાઈ રમતો હતો ને, તારે સદીમાં કેટલા બાકી રહ્યા? કે બસ ખાલી 90 દોહ જ કર્યા છે. પણ ગર્વથી કે ખાલી 90. હું ઘણી જગ્યાએ કહું છું કે આપણે હવે બસ હમણાં 50 બેસી જશે, પછી બાકી કેટલા રહ્યા? 50 વર્ષમાં નથી કીધું, હવે બાકીના 50માં શું કહેવાય? અને ખાય છે ને આના નામનો રોટલો. આ હરિની હાટડીએ મારે રોજનું હટા. બગીમાં માણાને 1000 બેહવા મળે, જેથી પહોંચવાનું હોય તેથી. અમારે તો દર અઠવાડિયે નવી બગી. કેટલું ધ્યાન રાખ્યા પોતી યાત્રામાં, બધા પૂછવા આવતા હતા,
પાણી પીશો મહારાજ. એક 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 બાટલો ભેગો કર્યો ને તો આડદી પાણી ન ખૂટે મારે. એટલા બધા લોકો પૂછ્યું આનું કારણ શું વાલા? હે, એક જ કારણ, આ હરિની આટડીએ મારે રોજ ભગવાન હાથમાં લ્યો કલ્યાણ થાય. અમારે મારા બહુ જૂના યજમાન આવ્યા છે, હરજીભાઈ, હિંમતભાઈ, માવજીભાઈ, કાનાણી, સુરત એને જ્યાં હોય ત્યાં પેલા બહુ વર્ષો પહેલા ગયો ત્યારે એની ઘેરે હું ઊંઘતો. જીવન હાથ પાસે મને મળ્યા, મારે મને ઠપકો આપતા હતા. મેં કીધું બધા આપણે આવજો ને, આપણે ઉતારે આપણે હિસાબ કરશું. મને કે હવે તમે આવતા જ નથી, આવવાનું મન તો ઘણી વાર થતું હોય આપણે, મોટાઈની વાત નથી, પણ હવે ભગવાનની આટડીએ રોજ ઊભા રહ્યા છે ને અટાણું એનું થઈ ગયું ને, એટલે સમયનું પરિવર્તન આવ્યું. આ પરમાત્માની કૃપા ક્યારે થાય આ બધું? મારો રામ રીજે ત્યારે. બે હાથ વાળો આપે તો પેટ ભરાય, હજાર હાથ વાળો આપે ત્યારે આપણા હાથે અનેક ના ભરાય. ધણી મે તો ધાર્યો નામી વ્યથા લીધી સગળી ટાળી, પિંગલ કે મળી હરિની આટડીએ મારે રોજનું નહીં મારે નહીં મારે કોઈ થી તાણ કે કટાણ, હરિની આટડીએ મારે રોજ મને ઘણા પૂછે, ખાસ વૈષ્ણવ હોય કે તમારા ઠાકોરજી છે પુષ્ટાવેલા છે અહીંયા, મેં કહ્યું ના પુષ્ટાવેલા હોય તો પછી એને સમય બહાર ઉઠાડાય નહીં, અને આપણે તો ગમે ત્યારે આને ઉઠાડવા પડે. આ ઝેલિયા પરિવાર હવારમાં છ વાગ્યા ટકોરી વગાડી, માધવનો ફોન આવ્યો, નીકળી ગયા. મધું કેમ કે સાડા છ વાગ્યા પોથી યાત્રા? મધું પેલી વેલી છે સાડા છ, નતર સાંજે સાડા છ હોય ત્રણ વાગ્યાનો ટાઈમ હોય. તમારી અમુક વાત તો આમ જો ખરેખર દાદ આપી એવી છે. સવારમાં હું 6:30 વાગે અહીંથી પસાર થયો ને, ત્યાં ટ્રેક્ટર બેક્ટર શણગારેલા ને ગાડીઓ પડી હતી બધી. મેં તો આટલા બધા વહેલા ઉઠી ગયા, ને તો સમય લખે હસ્તમેળાપનો સમય લખે છે ને 7:30 ગૌધૂની, સૂર્યાસ્તના સમયે હસ્તમેળાપ થશે, પણ ક્યાંય બૂંગ્યો વાગતો હોય છે આપણો આટલું પરફેક્ટ. એટલે મેં કહ્યું ના, આને મારે ગમે ત્યારે જગાડવો પડે, અને મેં મારા ભગવાનને એવા જ રાખ્યા છે. ભગવાન તમે ઊંઘી જાઓ એટલે ભગવાન ઊંઘી જાય. હું મારે કથા બદલા તો સુટકેસમાં ભગવાનને ઉડાવી દઉં, પ્રાર્થના કરીને ભગવાન ઊંઘી જાજો. હા, વેઇટિંગમાં તમારો વારો છે, કન્ફર્મ નથી થઈ, ભગવાન ઊંઘી જાય. મૂળ વાત, કથાને જો કોઈ વેચે તો એ કથાનો સાર ખલાસ થઈ જાય. આ કથા વેચવા માટે નથી, આ કથા વહેંચવા માટે છે. તીર્થમાં રહેવા વાળા માણસો જો નાસ્તિક થઈ જાય તો તીર્થનો સાર ખલાસ થઈ જાય.
ત્રીજી વસ્તુ બતાવી છે, ધ્યાન કરવા વાળો માણસ કામી અને ક્રોધી થઈ જાય તો એ ધ્યાન નો સાર ખલાસ થઈ જાય. ચોથી વસ્તુ બતાવી છે ભાગવતમાં, પોતાના મન ઉપર નો કાબુ મુકાઈ જાય અને જો એવું તમે તપ કરો તો એ તપનો સાર ખલાસ થઈ જાય. કોઈ પણ સંપ્રદાયનો અંગીકાર કરો અને એ સંપ્રદાયને અનુસરો નહીં તો એ સંપ્રદાયનો સાર ખલાસ થઈ જાય. સમજા, વગર નું વ્રત લેવાનું જ નહીં, પણ વ્રત લઈએ એ પૂર્ણ થવું જોઈએ. પાડોશી એકાદશી કરે છે એટલે આપણે રહેવું જરૂરી નથી. આપણે ઘણી વાર વ્રત કરતા હોઈએ ને, પણ વ્રત લેવું એ અપરાધ નથી, પણ વ્રત ભંગ થાય તો અપરાધ થાય. ભક્તિ મહારાણીને સમજાવે છે મહામુનિ નારદજી કે આવું જો બને તો આ બધી વસ્તુ ખલાસ થઈ જાય. બાકી ભગવાનને પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ સમય કોઈ હોય તો કલિયુગ છે. અયમ તુ યુગ ધર્મો હી વર્તતે કસ્ય દૂષણ અતસ્તુ પુંડરીકાક્ષ સહતે નિકટે સ્થિતઃ. કળિયુગમાં જેટલા ભગવાનની નજીક છે ને એટલા એકે યુગમાં નથી. બે દીવામાં આપણી ખોવાયેલી ચાવી ભગવાન આપી દે ને પાછી આવા મોટી લાપસી ખાલી કરી દે, પ્રસન્ન થઈ જાય. કારણ કે કળિયુગ એવો યુગ છે કે જેમાં પરમાત્મા તરત જ પ્રસન્ન થઈ જાય છે. ભક્તિ મહારાણી કહે છે, બાપજી અમે એવું સાંભળ્યું છે, સાધુ નામ દર્શનમ લોકે સર્વ સિદ્ધિ કરમ પરમ. સાધુના દર્શન કરીએ તો સિદ્ધિ મળે, સાધુના દર્શન કરીએ તો ધન્ય બને. બાપજી ધન્ય થયા છે. જયતિ જગતી માયા યસ્ય કાયાત વસ્તતે વચન રચનમેકમ કેવલમ ચાકલ્પ્ય ધ્રુવ પદમપિ યાતો યત કૃપાતો ધ્રુવોયમ સકલ કુશલ પાત્રમ બ્રહ્મ પુત્રમ નદાસ્મિ. તમારા એક વાક્યથી કયાધુના પુત્ર પ્રહલાદ સ્તંભની અંદર ભગવાનના દર્શન કરે, તમારા એક વાક્યથી સુનિતેના પુત્ર અવિચળ પદને પામે છે. અમારા પુત્રનું કલ્યાણ કરો. અમારા પુત્રના કાનની અંદર કંઈક એવું નાખો. નારદજી કહે છે, શ્રી કૃષ્ણ ચરણાંબુજમ સ્મરમ દુઃખમ ગમિષ્યતિ. ભક્તિ મહારાણી, કોઈ પણ વિકટ પરિસ્થિતિનો ઈલાજ ભગવાનનું ચરણ જ હોય છે. દુઃખ આવે અને આવવું જ જોઈએ. દુઃખ ન આવે તો તમને ખબર ન પડે, તમારી જાતની પરીક્ષા કરવી હોય તો દુઃખ જોઈએ. વાવાઝોડું ફરતી બાજુ ચાલુ થઈ જાય ને પછી એક જગ્યાએ ઉભું રહી જવાય, અકસ્માત થાય. આવે મહાપુરુષોની ઉપર ઓછા સંકટ આવ્યા. તેથી કહે છે, કૃષ્ણનું ભજન કરો, આટલી ચિંતામાં નહીં પડો. ભગવાને બધાનું બધું લખેલું જ હોય છે. નારદજી ભક્તિ મહારાણીનો સંવાદ થયો. ભક્તિ મહારાણી નારદજી કહે છે, અમે તમારા દુઃખનું નિવારણ લઈ આવશું, જે કાંઈ કરવું પડે એ કરશું. ભક્તિ મહારાણી નારદજીને કહે છે કે અમે ધન્ય છીએ, પણ જલ્દી નિવારણ લાવો હવે બસ. નારદજી છે કાનની અંદર ઘણા બધા શ્લોકો ગાય છે, પણ કાનના શ્લોકથી જ્ઞાન વૈરાગ્ય જાગ્યા ખરા, પણ પાછા ઊંઘી ગયા.
સુતપુરાણી કહે છે એ સમયે આકાશવાણી થઈ, કોઈ સંતનો સંગ કરો એના મુખેથી તમે ભગવાનની કથાને સાંભળો અને કથા બધાની વચ્ચે લઈ જાઓ તો ભક્તિ મહારાણીના જ્ઞાન વૈરાગ્ય જાગે અને ફરતા ફરતા બદ્રિક આશ્રમમાં આવ્યા. ત્યાં સંતોનો સંગ થયો સનતકુમારો. સનતકુમારોએ કહ્યું બધી ચિંતા છોડો, મા ચિંતા કરું દેવર્ષે, હર્ષ ચિત્તે સમાવહ, ઉપાય સુખ સાધ્યો અત્ર વર્તતે પૂર્વ એવહી. જોવાલા એક વાત યાદ રાખજો ખાસ, કે કોઈ પણ સમસ્યા જીવનમાં ઊભી થાય એ પહેલા એનું સમાધાન નક્કી થઈ ગયેલું જોઈએ. કોઈ પણ પ્રશ્નનો જવાબ છે, નારદજી કહે છે તો બતાવો બાપજી તમે કહો છો તે. ત્યારે કહે છે બધી ચિંતા મૂકો, ઘણા પ્રકારના યજ્ઞ છે, એમાંનો એક યજ્ઞ છે જેને જ્ઞાન યજ્ઞ કહેવામાં આવે છે. આ જ્ઞાન યજ્ઞ થી ભક્તિ મહારાણીના બંને સંતાનો છે એ જાગશે. નારદજી કહે છે મેં પણ એના કાનની અંદર વેદ વેદાંતની વાતો કરી છે, છતાં પણ જાગ્યા નથી. ભક્તિ મહારાણીની વાત સનતકુમારો સુધી પહોંચાડી, સનતકુમારોએ કહ્યું જાગશે, શાંતિથી તમે બેસી જાઓ. નારદજી કહે છે આજ હું ભાગ્યશાળી છું, ભાગ્યોદયેન બહુ જન્મ સમરજિતેન સતસંગમ ચલબતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર નાશં વિધાય હિ તદોદયતે વિવેક. હું ભાગ્યશાળી છું. નારદજી પલોઠી વાળીને બેસી ગયા, પ્રભુ સ્મરણ કરવા લાગ્યા. જે પ્રભુ સ્મરણ કરે અને કોઈની ક્યારે ડર જ ન લાગે, બીક મટી જાય. રામ રટણ સાંજ સવારે બીક પછી કોની અમારે, રામ રટણ સાંજ સવારે બીક પછી.